નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વિદ્યાર્થી મિત્રો, નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના ઓનલાઈન વિડીયો લેક્ચર્સમાં એક વખત ફરીથી આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન તેનું પ્રથમ ચેપ્ટર રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આ ચેપ્ટરની આપણે શરૂઆતમાં પ્રસ્તાવના જોઈ, હર્ષવર્ધન, પુલકેશી બીજો આ રાજાઓ વિશે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે ઉત્તર ભારતના રાજ્યો વિશે પણ અભ્યાસ કર્યો. મિત્રો, આજે આપણે જોઈશું દક્ષિણ ભારતના રાજ્યવંશો, કે દક્ષિણ ભારતના રાજ્યવંશોની જે થિયોરિકલ માહિતી હતી તે તમને વિડીયો દ્વારા લેક્ચર ઉતારીને મેં મોકલી છે. આજના લેક્ચરમાં આપણે તે મેપિંગ દ્વારા સમજશું. સૌપ્રથમ ફરીથી હાઇલાઇટ વાત કરી લઈએ, જેમાં સૌપ્રથમ તમને આપ્યું છે દક્ષિણ ભારતના રાજ્યો, કે જેમાં નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને નર્મદા નદીની દક્ષિણમાં. તો પહેલાં તો આપણે નર્મદા નદી જોવી પડશે. પહેલાં તો એ જુઓ, આ ભારતનો નકશો છે કે જેની અંદર આજે છે આ નર્મદા નદી છે, બરાબર છે? ભારતના મેપમાં આ કઈ નદી છે? નર્મદા. કઈ નદી છે? નર્મદા નદી. હવે તેની અંદર એક વસ્તુ જોવાની છે, શું? આ આપણું ગુજરાત છે, બરાબર છે? ભારતમાં આ શું છે? આપણું ગુજરાત. હવે ભારતના આ નકશાની જે આ ઉપરનો ભાગ છે તેને શું કહેવાય છે? ઉત્તર ભારત. શું કહેવાય છે? ઉત્તર ભારત. આપણે જે પાઠ્યપુસ્તકમાં ચેપ્ટરની શરૂઆતમાં આના પહેલાં આપણે જે ઉત્તર ભારતના રાજ્યો ભણ્યા તો તે શું છે? આ ઉત્તર ભારત. અને તેની નીચેનો જે ભાગ છે એ શું છે? આ ભાગ શું છે? દક્ષિણ ભારત. શું છે? દક્ષિણ ભારત. તો આજે આપણે એ જોઈશું, બરાબર છે? તો નર્મદા નદી જે છે તો તેના દક્ષિણમાં આવેલા જે રાજ્યો છે એ તમારા કયા થશે? દક્ષિણના રાજ્યો વંશો. તો નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવાય છે. અને તેની અંદર આપણે વાત કરીએ તો આઠમી સદીમાં ઉત્તર ભારતમાં જેમ ઘણા બધા રાજ્યો હતા તેવી જ રીતે દક્ષિણ ભારતમાં પણ નાના મોટા ઘણા રાજ્ય વંશો સ્વતંત્ર થયા હતા. જેવી રીતે ચાલુક્ય છે, રાષ્ટ્રકૂતો છે, ચોળ રાજ્ય છે, પાંડ્ય રાજ્ય છે, ચેર રાજ્ય છે અહીંયા. તો આ દરેક રાજ્યો જે છે તે ક્યાં હતા? દક્ષિણ ભારતમાં હતા, બરાબર છે? ચાલો તેના પછી વાત કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીશું, જો આ પાઠ્યપુસ્તકમાં તમારા, કે નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવાય છે. આઠમી સદીમાં તેમની જેમ દક્ષિણમાં પણ રાજ્યવંશો થયા. કોણ છે? ચાલુક્ય, રાષ્ટ્રકૃતો, પલ્લવ, ચોલ, પાંડ્ય છે, આવા દરેક રાજ્યવંશો. હવે આપણે તેના વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. હવે ચાલુક્ય વંશ જે છે જેનો પ્રથમ રાજા કોણ, પહેલાં સૌપ્રથમ આપણે કયો વંશ જોઈશું? ચાલુક્ય વંશ. અને તે કદાચ દક્ષિણ ભારતનો સૌથી મોટો વંશ તરીકે પણ આપણે તેને ઓળખી શકીએ. તેનો પ્રથમ રાજા કોણ હતો? રાજા જયસિંહ. હવે થયું શું? પુલકેશી પ્રથમ નામનો જે રાજા હતો તેમણે ઈસવીસન 540માં વાતાપીને, હવે આ વાતાપી જે છે એક પ્રદેશનું નામ છે, જુઓ એ પ્રદેશ ક્યાં આવેલો છે એ પહેલાં જુઓ. આ શું થઈ ગયું? આપણે નર્મદા નદીનું સ્થાન દરેક વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયું. આ નર્મદા નદી જે આપણે વડોદરા, ભરૂચ જે છે ત્યાંથી નીકળશે અને તેમની નીચેનો જે ભાગ છે આ ભાગ, ત્યાં નર્મદાની નીચે કઈ નદી આવેલી છે? અહીં તાપી નદી. આ દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ઘણી બધી નદીઓ આવશે. હજુ આપણે દક્ષિણની જે નદીઓ છે તેનો પણ અભ્યાસ કરવાનો છે, બરાબર છે? ચાલો આ રાજ્યો થઈ ગયા. હવે આ જે છે પહેલાં આ જોઈ લો તમે. આમની અંદર આ ભારતનો જે મેપ છે તેમાં જે આ ઓરેન્જ કલરનું તમને જે દેખાય છે, જે ડાર્ક કરેલો ભાગ છે એ ભાગ કયો છે? તમારો ચાલુક્ય વંશ. કયો વંશ છે? ચાલુક્ય વંશ. હવે આપણો દક્ષિણ ભારત ક્યાંથી હતો? અહીંથી આ નીચેનો જે એરિયા છે આ તમારો કયો ભાગ હતો? દક્ષિણ ભારત, બરાબર છે? તો દક્ષિણ ભારતની અંદર આપણે જોઈ શકીએ છીએ મોટા ભાગનો ભાગ જે છે તે કયા વંશનો છે? ચાલુક્ય વંશનો જ આવરી લીધેલો છે. આથી જ મેં હમણાં કહ્યું કે ચાલુક્ય વંશ જે છે તેને દક્ષિણ ભારતનો આપણે સૌથી મોટો વંશ પણ કહી શકીએ, બરાબર છે? ચાલો પછી શું છે? રાજા જયસિંહ હતો પ્રથમ રાજા. પુલકેશી પ્રથમે ઈસવીસન 540માં વાતાપીને રાજધાની બનાવી અને પોતે પોતાનું અલગ રાજ્ય સ્થાપ્યું હતું, જે હાલમાં બાદામીના. હવે પહેલી તો એ જુઓ કે આ ચાલુક્ય વંશ જે છે, કયો વંશ? ચાલુક્ય વંશ જે છે તે ત્રણ ભાગમાં છે. કેટલા ભાગમાં છે? ત્રણ ભાગમાં. જેમાં પહેલો ભાગ છે કે આ વાતાપીના બાદામી ચાલુક્યો, બીજો ભાગ છે વેંગીના ચાલુક્યો, અને ત્રીજો ભાગ છે, કયો ભાગ છે? અહીં છે કલ્યાણીના ચાલુક્યો. કેટલા ભાગ્યા? ત્રણ ભાગ. એક છે બાદામીના ચાલુક્યો, બીજો છે વેંગીના, અને ત્રીજો કયો ભાગ છે? કલ્યાણીના ચાલુક્યો, બરાબર છે? એક પછી એક દરેક વસ્તુ હું તમને બતાવીશ. આજે રાજા જયસિંહ જે તેનો પ્રથમ રાજા હતો, બરાબર છે? હવે જુઓ આ તમારો મેપની અંદર, આમની અંદર તમને ખ્યાલ આવશે જે આ ડાર્ક કલર જે છે એ શું છે? આપણું ચાલુક્ય વંશ, બરાબર? પહેલાં તો એ જોઈ લો, એ યાદ રહેવું જોઈએ કયો વંશ છે.
ચાલુક્ય વંશ. હવે તેની અંદર વચ્ચે જુઓ, આ છે તમારું વાતાપી. શું છે? વાતાપી. હવે આ રાજાએ શું કર્યું હતું? પુલકેશી પ્રથમે. કયા રાજાએ? પુલકેશી પ્રથમે. અને ક્યારે? ઈસવીસન 540 આજુબાજુ. એટલે કઈ સદી થશે? છઠ્ઠી સદી. એનો અર્થ શું થશે? રાજપૂત યુગની પહેલાનો સમયગાળો. હવે આ શું છે તમારું? વાતાપી. તો જે પેલો જે રાજા છે પુલકેશી પ્રથમ, એને શું કર્યું? આ વાતાપી જે છે એને રાજધાની બનાવી દીધી અને પોતાનું રાજ્ય અહીં સ્થાપી દીધું. આ કયા થઈ ગયા? રાજપૂતો અથવા તો ચાલુક્યો કયા થઈ ગયા? વાતાપીના ચાલુક્યો. જેનું બીજું નામ શું છે? બાદામી. શું નામ છે? બાદામી. હવે એક બીજી વસ્તુ જુઓ, એમના તમના જે તમારું પાઠ્યપુસ્તક છે એમાં સાઇટમાં કર્ણાટક પણ લખેલું છે. તો એનો અર્થ એ થશે કે મિત્રો, આ જે ભાગ છે, આ ભાગ એ હાલમાં કયું રાજ્ય છે? આપણું આપણા ભારતના જે રાજ્યો છે, 29 રાજ્યો જે છે તેમાંનું એક રાજ્ય છે, અને તે કયું રાજ્ય છે? કર્ણાટક. કયું રાજ્ય છે? કર્ણાટક, જેની અંદર હાલમાં આ પ્રદેશ આવેલો છે. બરાબર છે? એ શું થઈ ગયું? તમારું વાતાપીના ચાલુક્ય. જો અહીં લખેલું છે પુલકેશી પ્રથમ આવંશની અંદર વાતાપી, કે જે વર્તમાનમાં બાદામીના ચાલુક્ય વંશ તરીકે તે ઓળખાયો. આ વંશની અંદર આ સિવાય કયા કયા રાજાઓ થઈ ગયા? તો કીર્તિવર્મા, પુલકેશી પ્રથમ, પુલકેશી બીજો, આવા મહત્વના શાસકો થઈ ગયા. હવે શું થયું? જુઓ, વાતાપીના ચાલુક્યની સત્તા નબળી પડી. કોની? વાતાપીની. આ વાતાપીએ કહ્યું હતું, જે આપણે પહેલો ચાલુક્ય વંશ જોયો તે હતો. હવે તેઓની સત્તા નબળી પડી એટલે એની એક શાખા કૃષ્ણા અને ગોદાવરી નદી. ચલો ફરીથી નદીઓ આવી છે. કઈ નદીઓ છે? કૃષ્ણા નદી અને ગોદાવરી નદી. તેમની વચ્ચેના પ્રદેશમાં તેઓ સ્થાપિત થઈ. હવે પહેલા તો એ નદીઓના સ્થાન જુઓ, ભારતમાં ક્યાં આવેલા છે. આ છે તમારો ભારતનો આ ગુજરાતવાળો ભાગ. બરાબર છે? આ નીચેનો ભાગ. હવે અહીં જુઓ, નર્મદા નદી પણ છે. આ નર્મદા નદી, અહીં અંગ્રેજીમાં લખેલું છે નર્મદા. એમની નીચે આ નીકળેલી નદી તાપી છે. હવે દક્ષિણની અંદર આ દક્ષિણનો જે ભારતનો વી વાળો જે ભાગ પડે છે તેમાં અહીંથી નદી નીકળે છે ગોદાવરી, અહીંથી નીકળે છે કૃષ્ણ, અને અહીંથી નીકળે છે કાવેરી. કેટલી નદી થઈ તમારી? ત્રણ નદી. કઈ કઈ? એક આ ગોદાવરી, કૃષ્ણ અને કાવેરી. આ ત્રણેય નદીઓ દક્ષિણ ભારતની ખૂબ જ મોટી અને મુખ્ય નદીઓ ગણવામાં આવે છે. એ સિવાય પણ નાની મોટી ઘણી નદીઓ છે, પરંતુ આ ત્રણ નદી મુખ્ય છે. એ તમે મેપમાં પણ જોઈ શકો છો. જુઓ, અહીંથી સ્ટાર્ટ થશે અને ક્યાં ઓવર થાય છે? મહારાષ્ટ્રમાં આવીને તે પૂર્ણ થાય છે. કઈ નદી? ગોદાવરી. પછી કૃષ્ણા નદી જે છે એ પણ ઓલમોસ્ટ એરિયા આવરી લે છે. કાવેરીનું પણ કંઈક એવું જ છે. બરાબર છે? હવે આપણે વાત શું થઈ હતી? જુઓ, આપણો પોઈન્ટ શું હતો? કે એમની એક શાખા હતી. કોની શાખા? વાતાપીની. કઈ નદી કીધી છે? કૃષ્ણા અને ગોદાવરી નદીના વચ્ચેના પ્રદેશમાં સ્થાપિત થઈ. હવે એ જુઓ, આ મેપની અંદર વાતાપી ક્યાં હતું તમારું? અહીં. તો અહીંથી તેઓની સત્તા નબળી પડી. આ શું છે તમારું? વાતાપી, જે હમણાં આપણે જોયેલું. એ શું થઈ ગયું તમારું? વાતાપી. બરાબર છે? તો વાતાપીની સત્તા નબળી પડી એટલે ત્યાંથી એક શાખા ક્યાં ગઈ? આ ગોદાવરી અને આ કૃષ્ણા નદીની વચ્ચેનો જે આ એરિયા જે છે, આ એરિયામાં તેમણે પોતાની એક શાખાની સ્થાપના કરી અને આ રીતે પોતાના એક રાજ્યની પણ તેઓએ સ્થાપના કરી. બરાબર છે? ખ્યાલ આવ્યો દરેકને? ચલો, આ કૃષ્ણા અને ગોદાવરી નદીના વચ્ચેના પ્રદેશમાં સ્થાપના કરી. અને તેનો સ્થાપક કોણ હતો? કોણે કરી હતી સ્થાપના? વિષ્ણુવર્ધને. કોણે કરી હતી? વિષ્ણુવર્ધને. ચલો, એ થયું. પછી છે આ પૂર્વીય ચાલુક્યોને, આ પૂર્વીય ચાલુક્ય શાસકોએ પોતાની રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્યો કહેવાયા. હમણાં જ મેં કહ્યું હતું ચાલુક્યો ત્રણ પ્રકારના હતા. પહેલા કયા હતા? વાતાપીના. બીજા કયા હતા? વેંગીના. અને ત્રીજા કયા હતા? કલ્યાણીના. એ હમણાં આપણે જોઈશું. તો આ કયા ચાલુક્યો થઈ ગયા? વેંગીના ચાલુક્યો. જુઓ આ મેપની અંદર અહીં છે, આ શું છે? વેંગી. જુઓ ત્યાં લખેલું પણ છે. એટલે આ ચાલુક્યો કયા થઈ ગયા તમારા? વેંગીના ચાલુક્યો. અને બાદામી જે હતું, જુઓ અહીં બાદામી પણ લખેલું છે, તો એ શું થઈ ગયું તમારું? વાતાપીના ચાલુક્યો. અને ત્યાંથી તેઓ ક્યાં ગયા છે? વેંગી. બરાબર છે? આ બે ચાલુક્યોમાં ખ્યાલ આવ્યો. ચાલો હવે આગળ જુઓ. વાતાપી અને વેંગીની જેમ કલ્યાણી નામનો જે પ્રદેશ હતો ત્યાં પણ ચાલુક્ય વંશની એક શાખા હતી અને તેને કલ્યાણીના ચાલુક્યો તરીકે ઓળખાણા. તો હવે આની અંદર જુઓ, ત્રણ વસ્તુ થઈ આપણી. આપણો ભારતનો જે મેપ હતો તેની અંદર આ મેપમાં જોઈ લો, ખ્યાલ આવશે. અહીં બાદામી થયું, અહીં વેંગી થયું, અને કલ્યાણમ તમારું અહીં નીચેના પ્રદેશમાં થશે. બરાબર છે? એ કયા ચાલુક્યો થશે? કલ્યાણીના ચાલુક્યો. તો આપણો કયો વંશ પૂર્ણ થયો? ચાલુક્ય વંશ. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો હવે આપણે જોઈએ, નીચે જુઓ. દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ એટલે નવા વંશની ઉદય થયો. અને તે કયો વંશ હતો? રાષ્ટ્રકૃત.
કયો વંશ હતો? રાષ્ટ્રકૃત. હવે તેનો ઉદય થયો જેનો સૌપ્રથમ રાજા કયો હતો? રાજા ઇન્દ્ર પ્રથમ. એમનું નામ શું હતું? રાજા ઇન્દ્ર પ્રથમ. શું નામ છે? આ તેનો પ્રથમ રાજા માનવામાં આવે છે. ગોવિંદ ત્રીજો જે છે તે રાષ્ટ્રકૃત વંશમાં શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી હતો. એક બીજા રાજાની પણ વાત કરી, કયો રાજા છે? ગોવિંદ ત્રીજો, અને તે સૌથી શક્તિશાળી. બરાબર છે, આ તો આપણે થિયરીમાં પણ જોયેલું. હવે મેપમાં તેમનું સ્થાન જુઓ રાષ્ટ્રકૃતનું. કયા વંશની સત્તા નબળી પડી? ચાલુક્યની. એટલે ચાલુક્યવાળો જે એરિયા હતો તે આખો હવે કોનો થઈ ગયો? રાષ્ટ્રકૃત વંશનો. ખ્યાલ આવ્યો? આ શું થયું? આ જુઓ, ઇંગ્લિશમાં લખેલું છે રાષ્ટ્રકૃત, એટલે ઓરેન્જ કલરનો જે એરિયા છે તે રાષ્ટ્રકૃત છે. આમની સાથે સાથે બે વસ્તુ બીજી પણ જોઈ લો. અહીં છે પાલ વંશ. આપ સર્વોને યાદ હશે ઉત્તર ભારતમાં આપણે છેલ્લો વંશ જોયેલો પાલ વંશ, કે જેની શાખા ક્યાં હતી? બંગાળમાં. આ જે છે તે બંગાળવાળો ભાગ છે. અને ગ્રીન કલરનો જે છે, આ ગ્રીન કલર એ છે ગુર્જર પ્રતિહારોનું રાજ્ય. સૌરાષ્ટ્ર, માળવા, પરમાર વંશ યાદ છે? એ દરેક વસ્તુ આ છે. બરાબર છે, ચાલો આ શું થઈ ગયું? તમારું રાષ્ટ્રકૃત. જુઓ, આ રાષ્ટ્રકૃત પૈતું, રાષ્ટ્રકૃત સત્તાનો ઉદય થયો પ્રથમ રાજા અને ગોવિંદ ત્રીજો. બરાબર છે, ચાલો હવે એ સમય ગયો. ત્યાર પછી આ જ સમયમાં યાદવ વંશના પણ બે રાજ્યો અસ્તિત્વમાં હતા. કયા કયા? એક તો દેવગીરી અને બીજો દ્વાર સમૂહ. એમાં દ્વાર સમૂહ જે છે એમાં કયા વંશનું શાસન હતું? હોયસલ વંશનું. કયા? હોયસલ. અને દેવગીરીમાં કોનું શાસન હતું? યાદવોનું. બરાબર છે, ચાલો તો હવે એ વસ્તુ જોઈએ આપણે. જો આની અંદર તમને ખ્યાલ આવશે, આ થયું તમારું યાદવ ડેસ્ટિની, એટલે કે યાદવ વંશ થયો તમારું. હવે યાદવ વંશની અંદર બે ભાગ પડે છે. અહીં જુઓ લખેલું છે હોયસલ. આ હોયસલ વંશ એ શું છે? તમારું હોયસલ વંશ, એટલે કે પેલું દ્વાર સમૂહ, અને યાદવ કે જેની અંદર દેવગીરી. આ દેવગીરી શું છે? તેમની રાજધાની છે. અને હોયસલ વંશની રાજધાની કઈ થશે? દ્વાર સમૂહ. ચલો બરાબર છે, એના પછી જુઓ અહીં લખ્યું છે દ્વાર સમૂહ જે છે તે હોયસલોની રાજધાની, અને દેવગીરી જે છે હાલમાં જે દોલતાબાદ વાળો પ્રદેશ તે યાદવોની રાજધાની. ત્યાર પછી છે દક્ષિણમાં કલ્યાણી ચાલુક્ય સામ્રાજ્યના કમ્પ્લીટલી પતન થયું, એટલે નવા રાજ્યોનો ઉદય થયો, અને જેમાં સમાવેશ કોનો થાય છે? વરંગલના કાકતીયનો. કોનો સમાવેશ થાય છે? વરંગલના કાકતીય રાજ્યનો. અને તે ક્યાં આવેલું છે? કૃષ્ણા અને કાવેરી નદીઓની વચ્ચે તેમનો પ્રદેશ હતો, અને તેમની રાજધાની કઈ હતી? વરંગલ. ચલો આ તમારું કાકતીય ડેસ્ટિની જુઓ, આ કાકતીય વંશ, અને તેમની રાજધાની કઈ હતી? વરંગલ. આ જુઓ અહીં લખ્યું છે વરંગલ. આ યાદવા, આ હોયસલ અને આ કાકતીય. ત્યાં સૌપ્રથમ કયું રાજ્ય હતું? વેંગી અને કલ્યાણી હતું. આ વેંગીનું સામ્રાજ્યનું પતન આવ્યું, અને હવે કયો વંશ આવ્યો છે ત્યાં? કાકતીય વંશ. બરાબર છે, સ્થાન જોઈ લો. આપણને એવી વાત કરી છે કે કૃષ્ણા અને કાવેરી નદીના વચ્ચે, તો આ તમારી કૃષ્ણા નદી, આ કાવેરી નદી, તેમની વચ્ચે. બરાબર છે, ચાલો પછી છે વરંગલ તેમની રાજધાની હતી. આ સિવાય એક બીજો વંશ હતો પલ્લવ વંશ, જેની સ્થાપના કોણે કરી હતી? બપદેવે. અને તેની રાજધાની કઈ હતી? કાંચીપુરમ. જેમાં મહેન્દ્રવર્મા પ્રથમ, નરસિંહવર્મા પ્રથમ, નરસિંહવર્મા બીજો, આ મહત્વના શાસકો તેમાં થઈ ગયા. ત્રિચિન્નાપલ્લી, તાંજોર, પુદુકોટ્ટઈ જ્યાં આવેલા છે ત્યાં ચો એચોલ વંશ તમારો બીજો થઈ ગયો. પહેલા પલ્લવ વંશ જોઈ લો તમે. ચલો આ પલ્લવ વંશમાં જુઓ, આ વેંગી હતું આપણું. હવે ત્યાં પછી કયું રાજ્ય આવ્યું? કાકતીય. અને આ નીચેનો જે ભાગ છે, આ આ ભાગ કયો થશે તમારો? પલ્લવ વંશ, જેની સ્થાપના કોણે કરી છે? બપદેવે. બરાબર છે, ચાલો પછી આ તમારું જુઓ, આમાં વ્યવસ્થિત ખ્યાલ આવશે. આ પલ્લવ વંશ, એમની નીચે આ તાંજોરવાળો જે પ્રદેશ છે, આ તાંજોર જેમની રાજધાની, તે ચોલ વંશ થશે. પછી આ તમારું પાંડ્ય વંશ, અને આ તમારું ચેર વંશ. એકદમ નાના નાના પ્રદેશો છે. સૌથી મોટું કયું હતું? તમારું ચાલુક્ય વંશ, અને ત્યાર પછી રાષ્ટ્રકૂટ. અને એમાંથી જે નવા રાજ્યો આવ્યા એ તમારા કેવા હતા? એકદમ નાના નાના પ્રદેશના હતા, પરંતુ તેનું મહત્વ ખૂબ જ હતું. ચલો હવે આ શું થઈ ગયું? જુઓ, ચોલ વંશનું રાજ્ય હતું, તાંજોર તેમની રાજધાની હતી. રાજા પ્રથમ, રાજાધિરાજ પ્રથમ, પછી રાજારાજ પ્રથમ, રાજેન્દ્ર પ્રથમ, એ ચોલ વંશના મહત્વના શાસકો હતા. પછી દક્ષિણનું એક બીજું પણ રાજ્ય હતું, જે પાંડ્ય હતું, જે ખૂબ જ નાનું હતું પરંતુ વેપારનું ખૂબ મોટું મથક હતું. મેં તમને જ્યારે થિયરી ચાલી ત્યારે કહ્યું હતું કે પાંડ્ય જે છે તે વેપારનું મથક શા કારણે? કારણ કે જુઓ, આ પાંડ્ય રાજ છે, અને અહીંથી આપણી દરિયાઈ સીમા લાગુ પડી જાય છે. બરાબર છે, એટલે દરિયાઈ મથકના કારણે પાંડ્ય જે છે તે તેમના જમીન વિસ્તાર જેટલો હતો તેના કરતાં પણ વધારે તેને દરિયાઈ સીમા મળેલી છે, એવું પણ આપણે કહી શકીએ. આથી પાંડ્ય વંશ જે છે તે વેપારનું ખૂબ જ મોટું મથક હતું. અને એ જ સમયે તમિલમાંથી એક છૂટો પડ્યો પ્રદેશ, જુઓ લાસ્ટમાં લખ્યું છે, તમિલમાંથી છૂટો પડેલો એક ભાગ હતો. ત્યાં ચેર વંશનું પણ શાસન હતું, જેનું બીજું નામ કેરળ અથવા મલયાલમ પણ છે, જેમાં અયન જે છે તે તેનો સ્થાપક હતો, અને સેતુંગવન જે છે તેમાં સર્વશ્રેષ્ઠ
હતો, બરાબર છે. ચાલો હવે જુઓ ચેર વંશ ક્યાં આવેલું છે. તમને એમાં એવું કહ્યું છે કે તમિલનાડુથી અલગ પડેલો પ્રદેશ. હવે તમિલનાડુ જે છે તે હાલમાં ભારતના નકશામાં આ ભાગ પાંડ્ય રાજવાડો, અને ઉપરનો જે ભાગ છે એ તમારો થશે આંધ્રપ્રદેશ. આ બાજુ શું આવશે? તમારું કર્ણાટક, હાલની વાત કરું છું. અને આ જે છે તે શું છે? તમારું તમિલનાડુ, બરાબર. અને બાજુમાં સાઇડમાં જ્યાં પટ્ટો પતલો રહી જાય છે એ શું છે? તમારું કેરળ રાજ્ય હાલમાં આવેલું છે તે. આથી એમાં લખ્યું છે કે તેનું બીજું નામ મલયાલમ અથવા કેરળ પણ છે. અને તમિલનાડુવાળો જે આ પાંડ્ય રાજવાડો પ્રદેશ છે તેમાંથી એક નાનકડો ટુકડો છૂટો પડ્યો, જે કયું રાજ્ય છે? ચેર વંશનું ત્યાં શાસન હતું, બરાબર છે. ચાલો આ શું થઈ ગયું જુઓ, આમાં વ્યવસ્થિત ખ્યાલ આવશે. આ તમારું કાંચીપુરમ પલ્લવ વંશવાળું, આ પાંડ્ય વંશ, અહીં ચોલ વંશ આવેલું હતું, અને આ તમારું ચેર વંશ, આ બાદામી, આ વેંગી, અને આ તમારું ચાલુક્ય વંશ. આ એકની અંદર તમારા ઓલમોસ્ટ બધા વંશ દક્ષિણ ભારતના આવી ગયા. ખ્યાલ આવ્યો દરેકને? આ શું થઈ ગયું? આપણા દક્ષિણ ભારતના રાજ્યો જે મેં તમને મેપ દ્વારા બતાવી દીધા. હવે આપ સર્વોને ખ્યાલ આવી ગયો હશે. સારી, ચાલો તો હવે આપણે શું જોઈશું? દક્ષિણ ભારતના ઉત્તર ભારતના બંનેના રાજ્યવંશોનો અભ્યાસ કર્યો. હવે આપણે એ જોઈશું કે રાજપૂત યુગની શાસન વ્યવસ્થા કેવી હતી, કઈ રીતે રાજપૂતો પોતાનું રાજ્ય ચલાવતા હતા, કઈ રીતે શાસન કરતા હતા, હવે આપણે તે જોઈએ. તો રાજપૂત યુગમાં રાજ્યવંશોમાં પરિવર્તન આવ્યું, એટલે કે જેમ કે આપણે દક્ષિણ ભારતમાં જોયું હમણાં કે પહેલાં ચાલુક્ય વંશ હતો, તેમાંથી રાજપૂત યુગ આવ્યો, તેમાંથી રાજપૂતમાંથી ચાલુક્ય વંશ જે હતા તેમાંથી પછી રાષ્ટ્રકૃત આવ્યા, પલ્લવ આવ્યા, ચોલ આવ્યા, એટલે એ રીતે પરિવર્તન આવતું હતું. પરંતુ રાજનૈતિક પરિસ્થિતિ જે હતી, રાજ્યની જે પરિસ્થિતિ હતી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નહીં. રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત રહેતું, એટલે કે રાજાનું પદ વંશ પરંપરાગત, એટલે કે સમજો કે રાજા છે તો એના પછી એનો પુત્ર જે હશે તે જ રાજા બનશે. જેવી રીતે ઉત્તર ભારતમાં આપણે જોયેલું પૃથ્વીરાજ ચૌહાણ, એ કોનો પુત્ર હતો? સોમેશ્વર ચૌહાણનો. એ કોનો પુત્ર હતો? તો અજયરાજ, એમની સાથે જે અરુણોરાજ સાથે મેરેજ કરેલા, લગ્ન કરેલા, કોની? સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના. તો એ રીતે વંશ પરંપરાગત રહેતું હતું. પરંતુ રાજાનો જ્યેષ્ઠ પુત્ર, જ્યેષ્ઠ પુત્ર એટલે કયો પુત્ર? મોટો પુત્ર. જ્યેષ્ઠ એટલે સૌથી મોટો પુત્ર, એટલે કે જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને, એટલે કે રાજા બને તેવું હતું નહીં. હતું વંશ પરંપરાગત, રાજાનો પુત્ર જે હોય એ જ રાજા બનતો હતો, પરંતુ જે મોટો પુત્ર હોય તે જ રાજા બને તેવું હતું નહીં. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ પણ પુત્રને યુવરાજ બનાવતા, અને પછી આ યુવરાજ જ્યારે રાજાનું અવસાન થાય અથવા તો રાજા પોતે નિમણૂક કરે ત્યારે તે યુવરાજ તે રાજા બનતો. શું કર્યું છે? ઉત્તરાધિકારી. જ્યારે રાજાને એમ લાગે કે એના સમજો ચાર પુત્ર છે તો ચારમાંથી તેમનો બીજા નંબરનો કે ત્રીજા નંબરનો પુત્ર છે તે તેનું શાસન વ્યવસ્થિત રીતે ચલાવી શકે તેમ છે તો તે તેમને રાજા બનાવતા, બરાબર છે. ચાલો પછી જુઓ, લોકો અથવા રાજદરબારીઓએ ચૂંટણી કરીને અથવા પસંદગી કરીને પણ રાજાની પસંદગી કરી છે. કોણે? કે તે રાજ્યની જે પ્રજા હોય તે પ્રજા પસંદગી કરે, અથવા તો રાજના જે મંત્રીઓ હોય, દરબારીઓ હોય, તે લોકો ઇલેક્શન ચૂંટણી કરતા હતા અને એ રીતે પણ પસંદ કરીને રાજા કરે તેવા પણ ઘણા બધા ઉદાહરણો છે. અને એક ઉદાહરણ આપ્યું પણ છે, જેમ કે કશ્મીરના યશસ્કર, યશસ્કર એટલે રાજા, કશ્મીરના રાજાની બ્રાહ્મણોની સભાએ પસંદગી કરી હતી, કે એમના રાજ્યના જે બ્રાહ્મણો હતા એમની જે આખા હતા બ્રાહ્મણોનું જે ગ્રુપ હતું, તો તે લોકોએ બ્રાહ્મણોની સભાએ તેના રાજાની પસંદગી કરી હતી. ચાલો હવે રાજપૂત યુગ જે સમયે ચાલતો હતો એ સમયમાં મંત્રીઓના બે પ્રકાર હતા, જેમાં એક છે અમાત્ય અને બીજા છે સચિવો. કયા કયા છે? અમાત્ય અને સચિવો. જેમાં અમાત્ય જે છે એમનું કાર્ય શું હતું? તો મંત્રણા અને રાજનીતિ કરવાનું. કોઈ પણ ટોપિક હોય તો તેના પર ડિસ્કશન કરવી અથવા તો કોઈ પણ રૂલ્સ બનાવવા. જ્યારે સચિવો જે હતા તેમનું કાર્ય શું હતું? લડાઈ અને સુલેહનું. કોઈ સાથે લડાઈ કરવાની થાય અથવા તો સમાધાન કરવાનું થાય એ રીતે, બરાબર છે. દરેક પ્રકાર, પરંતુ જુઓ અહીં અમાત્ય અને સચિવો જે છે તેમને એ લોકો ડિસિઝન લેતા હતા, ડિસ્કશન કરતા હતા, પરંતુ ફાઇનલ ડિસિઝન કોનું રહેતું હતું? રાજાનું. આ સમયે શાસનમાં અમલદારોમાં મહાપ્રતિહાર, દંડનાયક જેવા પણ હોદ્દાઓ હતા. કોણ હતું? મહાપ્રતિહાર એટલે કે મુખ્ય, સૌથી મુખ્યમંત્રી, અને દંડનાયક એટલે કે કોઈ પણ પ્રજામાંથી કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ મંત્રીમંડળમાંથી કોઈ ગુનો કરે તો તેને શું સજા આપવી? તો તે શું થશે? દંડનાયક. નગરની સભાનો વડો શું કહેવાતો? નગરપતિ. આ પણ એક માર્ક્સનો સવાલ બનશે કે આખા નગરની જે પ્રજા હોય તેનો જે મુખ્ય માણસ હશે, વડો, તેને શું કહેવામાં આવે છે? નગરપતિ. ગ્રામીણ સંસ્થાઓનું મહત્ત્વ પણ ઘણું બધું હતું, ગામડાઓની સંસ્થાઓનું પણ. આ સંસ્થાઓનો એવો વિકાસ થયો કે મુઘળ કાળમાં પણ
ગ્રામ પંચાયતનું મહત્વ રહ્યું. સમજો, મુઘલ કાળ એટલે કયો કાળ થશે? મુસ્લિમ સમાજ, મુસ્લિમ જે સલ્તન આવેલું, દિલ્હી સલ્તનત, મુસ્લિમ લોકો છે આવેલા, તો ત્યારે પણ જુઓ તેમણે ગ્રામ પંચાયતની જે સ્થાપના કરી હતી, કોણે કરી હતી? રાજપૂતોએ. તો મુસ્લિમ લોકોએ પણ તેમને ફોલો કર્યા હતા એ બાબતમાં. અને એ લોકોને માત્ર મુઘલોએ જ નહીં, પરંતુ આજે પણ આપણને ગ્રામ પંચાયત જોવા મળે છે. તો તે ક્યારથી ચાલી આવે છે? રાજપૂત યુગથી. ઉત્તર ભારતની જેમ દક્ષિણ ભારતમાં પણ ગ્રામ પંચાયતને આધીન હતું, અને તેમના જે મુખ્ય હોય તેને શું કહેવાતું? મુખી અથવા તો સરપંચ. અને આ બે નામથી તો તમે પરિચિત હશો જ, કે ગામના સરપંચ, ગામના મુખી. એ ક્યારની વાત છે? રાજપૂત યુગથી. આટલા વર્ષો પહેલાંની પણ આ સિસ્ટમ હતી, તેને આજે પણ આપણે અનુસરીએ છીએ. ત્યાર પછી છે, કેટલીક બાબતોમાં ગ્રામસભા ન્યાય આપતી હતી. એટલે કે ગામના સરપંચ જે છે, ગામડાની કોઈક નાનકડી અમથી બાબત હોય કે જેનાથી કોઈ વચ્ચે લડાઈ થઈ હોય, કંઈ પણ કેસ હોય, તો થોડી ઘણી બાબતમાં તે લોકો ન્યાય આપતી હતી. પરંતુ ફાઇનલ ડિસિઝન કોના હાથમાં રહેતું હતું? રાજાના હાથમાં. બરાબર છે. ચાલો, વેપાર કઈ રીતે થતો હતો તો એ જુઓ. તો વેપાર માટે રાજપૂત યુગમાં વેપાર વાણિજ્ય વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવા માટેનો એક અલગ વિભાગ હતો, એક અલગ જ સેક્શન હતો, કે તેમણે પોતાના રાજ્યનો બીજા રાજ્ય સાથે વેપાર કેવો ચાલી રહ્યો છે તો તેનું જોવા દેખરેખ માટે એક અલગ વિભાગ હતો. આ વિભાગનું કામ શું હતું? તો વિદેશ ખાતેના વેપાર, આપણે આવ્યું હતું દક્ષિણ ભારતમાં કયો વંશ? પાંડ્ય વંશ જે હતો, પાંડ્ય રાજ, તેનું વેપાર ક્ષેત્ર ખૂબ જ મોટું નામ હતું. તો તેઓનો વિદેશના સાથે, વિદેશના લોકો સાથે કેવો વેપાર ચાલે છે, અથવા તો વિદેશના લોકો પાસેથી કોઈ પણ કર વસૂલવો, કર વસૂલવો એટલે કે જકાત વસૂલવો, એટલે કે ટેક્સ વસૂલવો, વસ્તુઓનું મૂલ્ય કેટલું મૂલ્ય રાખવું, વસ્તુઓનું રાજ્યમાં ઉપયોગી વસ્તુઓ મંગાવી, કોઈ વસ્તુની અછત હોય તો તેને બહારના દેશમાંથી મંગાવી, તો આ દરેક વસ્તુનું કાર્ય કોણ કરતું હતું? આ અલગ જે વિભાગ હતો તે. મુખ્ય કર જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ હતો. સમજો, કોઈ ખેડૂત છે, પ્રજાજન, તેમની પાસે જે જમીન છે, એ જમીનનો જે, એ જમીનમાંથી જેટલી ઉપજ આવે છે, સમજો કોઈ મકાઈ કે અથવા તો જુવારનું વાવેતર કર્યું છે, એટલે જેટલો પાક ઉત્પાદિત થાય છે તેનો છઠ્ઠો ભાગ જે છે એ કોને આપી દેવાનો? રાજ્યને આપી દેવાનો. આ યુગમાં જમીન પરનો કર જે છે તે ભાગ નામે ઓળખાતો. આજે આપણે જેને ટેક્સ કહીએ છીએ, ટેક્સ એટલે કે કર, તે સમયમાં શું કહેવાતું હતું? ભાગ. બરાબર છે. બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર પણ કર ઉઘરાવવામાં આવતો હતો. કોઈ દરિયાઈ મોટા બંદરો હોય અથવા તો કોઈ નાકા હોય તો તેના ઉપર અથવા તો સિંચાઈ ઉપર, એટલે કે ખેડૂતો કોઈ નહેરમાંથી કે નદીમાંથી સિંચાઈ તરીકે પાણીનો યુઝ કરે તો તેમનો પણ તેમને કર ભરવો પડતો હતો. આ સમયે દરિયા કિનારાના વેપાર માટે ગુજરાતના સ્તંભ તીર્થ, કે જેનું નામ શું છે? ખંભાત. અને ભૃગુ કચ્છ, કે જે કયા નામે ઓળખાય છે હાલમાં? ભરૂચ. જે પહેલાં ખંભાત કયા નામે ઓળખાતું હતું? સ્તંભ તીર્થ. અને ભરૂચ કયા નામે ઓળખાતું હતું? ભૃગુ કચ્છ. આ બંદરો તે સમયમાં જાણીતા હતા, અને આજે પણ ભરૂચ અને ખંભાત એ મોટા બંદરો છે. હવે વાત કરીશું આપણે રાજપૂત યુગનો અંત કઈ રીતે આવ્યો. તો 8મી થી 12મી સદી દરમિયાન ભારતમાં મુસ્લિમ આક્રમણો ઘણા બધા થયા, અને એ આપણે આગળની જે ઉત્તર ભારતની થિયરીઓ હતી તેમાં પણ જોયું. હવે સૌ પ્રથમ આરબ રાજ્ય સત્તાનો વિસ્તાર કરવાના હેતુથી, આરબ એટલે કે ભારતની પાકિસ્તાનની ઉપરનો જે ભાગ છે, મેપમાં આપણે જોયું હતું ઉપરનો જે ભાગ છે તેને શું કહેવાશે? આરબ. તો આરબના જે લોકો હતા તે ભારતમાં પોતાનો રાજ્ય વધારવા માટે મુહમ્મદીન ઇબ્ન કાસિમે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ પર આક્રમણો કર્યા હતા. વાયવ્ય ખૂણામાંથી, વાયવ્ય એટલે કે પાકિસ્તાનવાળો હાલમાં જે ભાગ છે તે વાયવ્ય ખૂણો ગણાશે, તો ત્યાંથી સબુક્તગીનના લશ્કરે પણ આક્રમણ કર્યું હતું, અને તે સમયે તેઓ ભારતને હરાવી શક્યા ન હતા. લાસ્ટમાં વાત કરીએ તો ગઝનીના સુલતાન મોહમ્મદ ગઝની જે હતા, તેમણે પણ ઈસવીસન 1000 થી 1026ના સમયગાળામાં એમનો ઈરાદો શું હતો? કે ભારત ખૂબ જ જે સમૃદ્ધ હતું, ભારતની જે અઢળક ધન સંપત્તિ હતી તે જોઈ, તે લૂંટવા માટે થઈને વારંવાર તેમણે ચડાયો કરી. તેનું મુખ્ય કારણ શું હતું? ભારતની અઢળક સંપત્તિ. પરંતુ અંતે એક સમય એવો આવ્યો 1025માં ભારત સામે તે જીતી ગયું, અને સોમનાથ, આપણું જે ગુજરાતમાં આવેલું છે, તેના પર ચઢાઈ કરી અને સંપત્તિ લૂંટી હતી. 12મી સદીના અંતમાં શિહાબુદ્દીન ઘોરીએ પણ આક્રમણો કર્યા. શરૂઆતમાં તેને કેટલીક હાર પણ સહન કરવી પડી. આપણને યાદ છે, આપણે આવ્યું હતું 1191 અને 1192માં, યાદ છે આપ સર્વોને? ઉત્તર ભારતમાં આપણે જોયેલું, ત્યારે મેં એવું પણ કીધેલું કે ચેપ્ટરના લાસ્ટમાં આપણે આ વસ્તુ ફરીથી જોઈશું. તો શિહાબુદ્દીન ઘોરીએ આક્રમણ કર્યા. શરૂઆતમાં 1191માં તેની હાર થઈ, પરંતુ 1192માં પૃથ્વીરાજ ચૌહાણને તેમણે હરાવી દીધો, અને આ રીતે ભારતના ઉત્તર ભાગમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. ખ્યાલ આવ્યો દરેકને? આ શું થઈ ગયું? આપણું રાજપૂત યુગ. હવે આના પછીનું જે ચેપ્ટર છે એ આપણું અહીંથી જ સ્ટાર્ટ થશે એવું કહી શકાય.
એ ચેપ્ટરનું નામ જ દિલ્હી સલ્તનત છે, એટલે એમાં પણ આની આ જ વસ્તુ આવશે. આપણને એવું લાગશે જ નહીં કે ચેપ્ટર ચેન્જ થયું છે. બરાબર છે, જે વાત જ્યાંથી અટકી છે ત્યાંથી જ એ વાત સ્ટાર્ટ થશે. બરાબર છે, તો આવનાર લેક્ચરમાં આપણે શું જોઈશું, દિલ્હી સલ્તનત વિશે અભ્યાસ કરીશું. આપણું હોમવર્ક શું રહેશે, આ ચેપ્ટરનું જે સ્વાધ્યાય છે તે તમારે સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં લખવાનું છે. બરાબર છે, સ્વાધ્યાયના પ્રશ્નો પણ સાથે સાથે જોઈ લો. સૌ પ્રથમ છે, રાણીની વાવ કોણે બંધાવી હતી, તો કોણે બંધાવી હતી, પાટણના રાણી ઉદયમતીએ. યાદ છે ભીમદેવ પ્રથમ સાથે તેમના મેરેજ થયેલા, આ રાખેંગારની દીકરી હતી ઉદયમતી. ભીમદેવ પ્રથમ સાથે મેરેજ થયેલા અને તેમની યાદમાં રાણીની વાવ બનાવી હતી. ત્યાર પછી છે, ચૌહાણ વંશના આરંભમાં કયા રાજાઓ શાસન કરતા હતા, અણહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો, કર્ણદેવ વાઘેલા. પછી રાજપૂતોના ગુણો, જ્યારે આપણી થિયરી ચાલેલી ત્યારે જ મેં તમને બતાવેલું અને ત્યારે આપણે લખેલું પણ. પછી રાજપૂતોનું વેપાર વાણિજ્ય આપણે આજના લેક્ચરમાં જોયું. ત્યાર પછી ઉત્તર ભારતના ત્રણ રાજ્યવંશો, દક્ષિણ ભારતના ત્રણ રાજ્યવંશો જોયા. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતું, મુઝફ્ફર શાહ હતો. યાદ છે આપણે ઉત્તર ભારતના રાજ્યોના એન્ડમાં જોયેલું. બિનલદેવીએ કયા કયા કાર્યો કર્યા એ પણ જોયું. ત્યારબાદ વિકલ્પો જે છે એ પણ આવડશે. અને લાસ્ટમાં છે જોડકા, એ તો એ પણ આપણને આવડશે. બરાબર છે, તો સ્વાધ્યાય જે છે તે સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં અક્ષરોએ લખવાનું છે. ઓકે.